ગુજરાત ન્યૂઝ સાથે હું સુજયની સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદના હીરાવાડી વિસ્તારમાં પાટીદાર રોડ પર હાર્દિક પટેલના સમર્થનમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો એકઠા થયા હતા અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. પાસ કન્વીનર હાર્દિક પટેલ છેલ્લા 16 દિવસથી અમરનાથ ઉપવાસ પર છે ત્યારે હાર્દિક પટેલને ઠેર ઠેર સમર્થન મળી રહ્યું છે. ત્યારે અમદાવાદના હીરાવાડી વિસ્તારમાં પાટીદાર યુવકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં પાટીદાર યુવકો રોડ પર ઉતરી આવ્યા હતા અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ ઠેલાવ્યો હતો. તેમજ રોડ પર ત્યાં પણ સળગાવવામાં આવ્યા હતા. તેમજ હાર્દિક પટેલ દ્વારા ખેડૂતોની દેવા માફી અને અનામતની માંગને લઈને અમરનાથ ઉપવાસ પર છે અને સરકાર દ્વારા સમર્થન આપવામાં ન આવતા અને પેટ્રોલ ડીઝલમાં ભાવો વધવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. આ પ્રોગ્રામ માટે હાર્દિક પટેલ અને લાલજી પટેલના સમર્થન માટે રાખવામાં આવ્યો છે કે જે પાટીદાર અનામત આંદોલન સમિતિ ચલાવે છે અને ઘણા ટાઈમથી આંદોલન માટે લડી રહ્યા છે અનામત માટે. જે આજે મીડિયા કર્મીઓ ઉપર પોલીસે દમન ગુજાર્યું છે એ વસ્તુ ખરેખર ખોટી છે. કારણ કે મીડિયા છે દેશની ચોથી જાગીર છે. જો આ ચોથી જાગીર ઉપર સરકારે દમનગીરી કરી ખરેખર ખોટો અન્યાય કર્યો છે. હાર્દિકે હજી અનશન ચાલુ જ રાખે, જ્યાં સુધી અમને અનામત નહીં મળે ત્યાં સુધી અમને ઉપવાસ ચાલુ જ રહેશે હાર્દિકના. અમારો આ કાર્યક્રમ તો જોવા જઈએ તો એક એસપીજી ગ્રુપ અને એક પાસ સમિતિ જે હાર્દિક પટેલ અને લાલજી પટેલના સમર્થન માટે કરવામાં આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી જતા સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. તેમજ એસીપી ડીસીપીના અધિકારીઓ દ્વારા ફ્લેગ માર્ચ પણ યોજવામાં આવ્યું હતું અને લોકોને સરકારી પ્રોપર્ટીને નુકસાન ન પહોંચાડવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. દિવ્યેશ નશીત સાથે હાર્દિક રાવલ, NS ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. નવી દિલ્હી ખાતે છેલ્લા 2 અઠવાડિયાથી પેટ્રોલ ડીઝલની કિંમતમાં સતત ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આજે ફરી એક વખત પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં વધારો નોંધાયો છે. અમદાવાદમાં આજે પેટ્રોલ 0.12 પૈસા વધારા સાથે 79.63 રૂપિયા પ્રતિ લીટરની સપાટી પર પહોંચ્યું છે, જ્યારે ડીઝલ 0.11 પૈસાના વધારા સાથે 77.88 રૂપિયા પ્રતિ લીટરની સપાટી પર પહોંચ્યું છે. દિલ્હીમાં પેટ્રોલની કિંમત 80.50 રૂપિયા પ્રતિ લીટર છે, જ્યારે ડીઝલની કિંમત 72.61 રૂપિયા પ્રતિ લીટરે પહોંચી ગયું છે. જ્યારે મુંબઈની વાત કરીએ તો અહીં પેટ્રોલ 87.89 રૂપિયા પ્રતિ લીટર પહોંચ્યું છે, ડીઝલ 77.9 રૂપિયા પ્રતિ લીટરે મળી રહ્યું છે. પેટ્રોલ ડીઝલની કિંમતમાં ભડકો જોવા મળી રહ્યો છે. પીએનજી અને સીએનજી પણ મોંઘા થયા છે. પેટ્રોલ અને ડીઝલની સાથોસાથ સીએનજી અને પીએનજીની કિંમતમાં પણ વધારો જોવા મળ્યો છે. 8 સપ્ટેમ્બરથી લાગુ થયેલા નવા ભાવ મુજબ સીએનજી કિલો દીઠ 1 રૂપિયો મોંઘો થયો છે. હવે સીએનજી કિંમત પર રૂપિયા પ્રતિ કિલો છે, જ્યારે પીએનજી 630.29 પ્રતિથી વધીને 643.40 પર પહોંચી ગયો છે. પેટ્રોલ ડીઝલની કિંમતમાં ભડકો પીએનજી અને સીએનજી પર થયા મોંઘા વિપક્ષના પ્રહાર. જણાવી દઈએ કે પાછલા કેટલાક દિવસથી સતત પેટ્રોલ ડીઝલના ભાવ વધી રહ્યા છે. સતત વધી રહેલ પેટ્રોલ ડીઝલની કિંમતો વિરુદ્ધ વિપક્ષે સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો છે. વધતા ભાવને પગલે કોંગ્રેસે 10 સપ્ટેમ્બરના રોજ ભારત બંધનું એલાન કર્યું છે. કોંગ્રેસી નેતા રણદીપ સુરેજવાલાએ કહ્યું હતું કે અગાઉ રૂપિયો નબળો પડવા પર ભાષણો આપનારા આજે મૌન બેઠા છે. પેટ્રોલ ડીઝલની કિંમતમાં ભડકો પીએનજી અને સીએનજી પણ થયા મોંઘા, રાહત નહીં મળે. જ્યારે બીજી બાજુ પેટ્રોલ ડીઝલની કિંમતો વિશે એક્સપર્ટનું કહેવું છે કે આગામી દિવસોમાં રાહત નહીં મળે. એક્સપર્ટ મુજબ રૂપિયો નબળો પડ્યો હોવાથી અને આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડ ઓઇલની કિંમતો સતત વધી રહી હોવાથી પેટ્રોલ ડીઝલની કિંમતમાં ઘટાડો નહીં આવે. એવામાં સરકાર ટેક્સ ઘટાડીને કિંમતો કાબૂમાં કરી શકે છે, પરંતુ સરકાર તરફથી આવા કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. હવે નવેમ્બર મહિનામાં જ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો આવવાની અપેક્ષા છે, કેમ કે ડિસેમ્બરમાં કેટલાક રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી છે. પેટ્રોલ ડીઝલની કિંમતમાં ભડકો પીએનજી અને સીએનજી પણ થયા મોંઘા, ત્યારે નવેમ્બરમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે. નવેમ્બર મહિનામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મિઝોરમમાં વિધાનસભા ચૂંટણી થનાર છે. બીજી બાજુ તેલંગાણામાં પણ વિધાનસભા ભંગ થયા બાદ નવેમ્બર ડિસેમ્બરમાં જ ચૂંટણી યોજાશે, ત્યારે કેન્દ્ર સરકાર નવેમ્બરમાં પેટ્રોલ ડીઝલની કિંમતમાં રાહત આપી શકે છે. અગાઉ પણ ચૂંટણી વખતે કેન્દ્ર સરકારે પેટ્રોલ ડીઝલની કિંમતોમાં આપેલી રાહતને ધ્યાનમાં રાખીને આવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પોલીસ મથકમાં ભગવાન સત્યનારાયણની કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ મથકના સ્ટાફ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
અત્યારે હિન્દુ ધર્મમાં પવિત્ર ગણાતો શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આજે શ્રાવણ માસના છેલ્લા દિવસે ધાનેરા પીઆઈ શ્રી આર કે પાઠક દ્વારા ધાનેરા પોલીસ મથકે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી પોલીસ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને પોલીસ પરિવાર દ્વારા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આવનાર મહેમાનોએ કથા અને પ્રસાદનો પણ લાભ લીધો હતો. તો બીજી તરફ ધાનેરા પીઆઈ શ્રી આર કે પાઠકે જણાવ્યું હતું કે હિન્દુ ધર્મમાં પવિત્ર ગણાતો શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને લોકો શ્રાવણ માસમાં દાન પુણ્યની સાથે ભગવાનના મંદિરે પણ જાય છે, પરંતુ પોલીસ મિત્રો પવિત્ર માસમાં મંદિર પણ નથી જવાતું કે કોઈ દેન કરવાનો પણ કોઈ મોકો નથી મળતો, માટે પવિત્ર માસનો છેલ્લો દિવસ હોવાથી પોલીસ મથકમાં એક કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેશ ગલચર સાથે એનએસ ગુજરાત ન્યૂઝ બનાસકાંઠા. લગ્ન બર્થડે એનિવર્સરીમાં પ્રોગ્રામમાં ખોટા ખર્ચાના કરાતા સમાજના સારા ઉદ્દેશ માટે સારા કાર્યો કરવાની એમ સાથે બીબી સવાણી કૃપરા પરિવારના મોબી વલ્લભભાઈ સવાણીના જન્મદિવસ નિમિત્તે પિતા વિહોણા વિદ્યાર્થીઓની શિક્ષણ ફ્રીમાં સહાયતાના હેતુથી ચેક અર્પણ કરાયા હતા. છેલ્લા 8 વર્ષથી પીપી સવાણી ગ્રુપ પારિવારિક અંગત પ્રસંગોએ સામાજિક રજવવાનો અનેરો સંદેશ સમાજને આપવા તત્પર રહ્યા છે, ત્યારે પછી તે જન્મદિવસ હોય કે લગ્ન પ્રસંગ હોય, જેની પાછળના થતા ખોટા ખર્ચામાં કાપ મૂકી સમાજ ઉપયોગી નીવડે તે અંતર્ગત સવાણી પરિવારના મોભી વલ્લભભાઈ સવાણીએ 63માં જન્મદિવસ નિમિત્તે અન્ય ખર્ચાઓ ન કરતા એક પુણ્ય કાર્યનો આરંભ વર્ષ 2011માં કર્યો હતો, જેનું નામ આપ્યું હતું વાયોત્સવ, એટલે કે લાગણીનો સ્પર્શ, જે અંતર્ગત છેલ્લા 8 વર્ષથી સુરતને ગુજરાતી માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વર્ષ 2011માં 3300 વિદ્યાર્થીઓને કે જેમણે પિતાની છત્રછાયા ગુમાવી છે, તેમણે નાત જાતના ભેદભાવ વગર દીકરાઓને ધોરણ 10 સુધી તેમજ દીકરીઓને ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસ અર્થે દત્તક લઈ શિક્ષણ ફીના રકમની સહાય કરી છે, જેનો લાભ હાલમાં 8600થી વધુ વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે. ત્યારે ઉપરોક્ત કાર્યક્રમના ભાગરૂપે શૈક્ષણિક વર્ષના તેની રકમ ચેક વિતરણ કાર્યક્રમ પીપલોદ ખાતે આવેલ રેડિયન્ટ ઇંગ્લિશ એકેડમીના પટાંગણામાં યોજાયો હતો, જેમાં 8600થી વધુ વિદ્યાર્થીઓ અને 750 કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને ચેક અર્પણ કરાયા હતા. પીપી સવાણી ગ્રુપ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં IRS પ્રસન્નજીત સાહેબ અને બદ્રી સાહેબ સાથે જ એક એક ખંડેલવાલ, જિલ્લા શિક્ષણ અધિકારી UN રાઠોડ અને KN ચાવડા તથા અન્ય મહેમાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને મહેકાવ્યો હતો. આજનો કાર્યક્રમ એટલે વયનો ઉત્સવ, મારા બાપુજીની જન્મ તારીખ, જો કે આજે નથી પણ જન્મ તારીખને કઈ રીતે ઉજવાય એવો અમે 8 વર્ષ પહેલાં મારા બાપુજીની જન્મ તારીખ નિમિત્તે સુરતમાં 262 સ્કૂલો, જે ગુજરાતી મીડિયમની છે, અને 19 જેટલી કોલેજો, દીકરા અને દીકરી હોય કે જેના પપ્પાની હયાતી નથી, મારા બાપુજીની જન્મ તારીખ અમે એવી રીતે ઉજવી કે જે બાળકોના પપ્પાની હયાતી નથી તેની ફી ભરવાની, અને બર્થડેમાં ખોટા ખર્ચા કે ખોટા ભપકા કે ખોટા દેખાવો ન કરતા આવા સામાજિક કાર્યો કરવામાં આવે તો એના માટેનો અમારો આ પ્રોગ્રામ, એટલે વયોત્સવ 8, એટલે વયોત્સવનું આજે 8મું વર્ષના આજે ચેક વિતરણનો પ્રોગ્રામ હતો, અને આ પ્રોગ્રામમાં 8471 કોલેજની દીકરીઓ સહિતની ફીના, એમની ફીના ચેક વિતરણનો આજનો પ્રોગ્રામ હતો. અરવિંદ રાઠોડ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ સુરત. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ગલેસરા ખાતે આવેલ ગલતેશ્વર મહાદેવ મંદિર ખાતે 800 વર્ષથી યોજાતો લોકમેળો દર વર્ષની જેમ પરંપરાગત યોજાયો હતો, જેમાં મોટું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પ્રાંતિજથી 7 કિલોમીટર દૂર સાબરમતી નદી કાંઠે ગલતેશ્વર ગામે ગલતેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસમાં દૂર દૂરથી લોકો મહાદેવના દર્શન કરવા આવે છે. તો શ્રાવણના છેલ્લા દિવસે અમાસનો મેળો ભરાયો હતો, જેમાં ચકડોળ, ખાણીપીણી, લારીઓ સહિત પાથરના વાડા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને મેળો માલવાની સાથે લોકોએ ભોળા શિવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસની દર અમાસે અહીંયા ગલતેશ્વર મંદિરે મહાદેવનું મંદિર છે, તો અમે દર અમાસે અહીંયા અમાસ ભરવા આવીએ છીએ અને ભોળાનાથના દર્શન કરવા આવીએ છીએ, તો સારું એવું ફળ પ્રાપ્ત થાય છે, મન માગી માન્યતા પૂરી કરે છે ભોળાનાથ, અને જે બી આપણી ઈચ્છા હોય કે માન્યતા હોય એ બધી અહીંયા પૂરી થાય છે. યંત્રયુગમાં પણ જૂની પરંપરાઓ આજે પણ જળવાઈ રહી છે અને દૂર દૂરથી મેળામાં માનવ મહેરામણ કીડીયાળાની જેમ જોવા મળ્યું હતું, ત્યારે મંદિરના
વ્યવસ્થાપકો દ્વારા મંદિરમાં દર્શન માટે આવેલા ભક્તોને દર્શન સારી રીતે થાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો પ્રાંતિજ PI KV પટેલ દ્વારા મેળામાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે પણ પોલીસ વ્યવસ્થા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સૌથી પુરાણો સુપ્રસિદ્ધ અને સમગ્ર સાબરકાંઠામાં આકર્ષણ કહેવાય જેને, કે દુનિયાના લોકો પણ ગાંડા થાય અહીંયા દર્શન કરીને, એવી સરસ અદ્ભુત કુદરતી નજરાણું છે આ જગ્યામાં. અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન અર્ચન થાય છે આખો મહિનો. અનેક લોકો ગામડેથી શહેરોથી આજુબાજુના દેશ વિદેશમાંથી પર્યટકો પણ અહીંયા પધારે છે. અને આ ઐતિહાસિક મંદિરનું મહત્ત્વ અતિ મહત્ત્વનું છે અને એને જાળવવું, એના પર્યાવરણની આજુબાજુના વાતાવરણની રક્ષા કરવી આપણા સૌ કોઈની ફરજ છે. જય ભોલેનાથ. શ્રાવણ માસની અમાસે અહીંયા આગળ મોટો ભેરો ભરાય છે અને આજુબાજુના ગામડામાંથી અસંખ્ય સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ભાવિક ભક્તો પધારે છે. રોજ સવારે આખા પૂરા શ્રાવણ મહિનામાં રોજ સવારથી 4 વાગ્યાથી લોકો બીલી અને દૂધ ચડાવે છે અને ઘણા શ્રદ્ધાળુઓ આવે છે. જય ભોલેનાથ. ઝીલ રાવલ સાથે NS ગુજરાત ન્યૂઝ પ્રાંતિજ. તો દેશમાં સૌપ્રથમ સમલૈંગિક જાહેરાત થયેલા રાજવી પરિવારના યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલે સમલૈંગિકોના સમર્થનમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ દેશનું સૌપ્રથમ સમલૈંગિક માટેનું આધુનિક અને સુવિધાવાળું કોમ્યુનિટી સેન્ટર બનાવવાનું નક્કી કરાયું છે. આ કોમ્યુનિટી સેન્ટર સરકાર દ્વારા 377ની કલમ દૂર કરીને સમલૈંગિકો માટે શારીરિક સંબંધને એ ગુનો નથી તેવો કોર્ટ દ્વારા ચુકાદો આપતા હવે દેશભરમાંથી સમલૈંગિક માટે મોટી સંખ્યાએ ખુલીને બહાર આવશે. માનવેન્દ્રસિંહ ગોહિલ કે લેસ્પિયન લોકો માટે એક રિસોર્સ સેન્ટર ખોલવાનો નિર્ણય કર્યો છે. નર્મદા નદીના કિનારે આવેલા નાંદોદ તાલુકાના હનુમંતેશ્વર ગામ નજીક હાલ 3 રૂમના કોટેજને ગે ઓલ્ડ એજ હાઉસ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ આગામી દિવસોમાં અહીંયા ખાસ વ્યવસ્થા ઊભી કરાશે. અહીંયા 15 એકર જમીન વિસ્તારમાં 25થી વધુ કોટેજની રૂમો બનાવાશે, કેમ કે સરકાર દ્વારા તાજેતરમાં જ સમલૈંગિકોના સંબંધને મંજૂરી મળી છે. ત્યારે હવે દુનિયાભરના સમલૈંગિકો બહાર આવશે અને જો તેમના સંબંધીઓ તેમનો ત્યાગ કરશે, સમાજ ત્યાદી દેશે, તો તેઓને સારો આશરો મળે તે માટે રાજપીપળાના રાજકુંવર માનવેન્દ્રસિંહ ખાસ સમલૈંગિકો માટે આધુનિક સુવિધા સાથેનું સેન્ટર બનાવી રહેશે. અહીં માત્ર રહેવાની સુવિધા નહીં હોય પણ આ સમલૈંગિકોને વ્યવસાય પણ મળી રહે તે માટે પ્રધાનમંત્રી કૌશલ્ય કેન્દ્ર પણ બનાવવામાં આવશે. વળી તેમને સંગીત થેરાપી દ્વારા શાંતિ મળે તેની પણ કાળજી રખાશે. અહીં સમલૈંગિકોને આશરો સાથે અંગ્રેજી શિક્ષણ, કોમ્પ્યુટર ઉપરાંત હેલ્થની સુવિધાઓ, HIV એઇડ્સ, આયુર્વેદ, નેચરોપથી, મ્યુઝિક થેરાપી, યોગા, મેડિટેશનની સુવિધા પણ ઉપલબ્ધ થશે. આ એક દેશનું પ્રથમ રોલ મોડલ સેન્ટર હશે. દેશના 3 લાખો સમલૈંગિકોના આશરા માટે દેશભરમાં આવા 50થી વધુ કેન્દ્રો ખોલવા માટે જરૂર પડશે. હાલમાં જ કલમ 377 જેની સુનાવણી જજમેન્ટ સુપ્રીમ કોર્ટે ગઈકાલે જ આપ્યું છે અને બહુ જ એક ઐતિહાસિક જજમેન્ટ છે એવું કહી શકું છું, જેથી સમલૈંગિક લોકોને આજથી આઝાદી મળશે એવું મને અહેસાસ થાય છે. એના જ લગતી આ એક પ્રોજેક્ટ મેં શરૂ કર્યું છે હનુમંતેશ્વર ગામમાં, જે મારા પરદાદા મહારાજા વિજયસિંહજીને એક ડેવલપ્ડ કરેલી જગ્યામાં હું આની સ્થાપના કરી રહ્યો છું, જે નર્મદા કિનારે સ્થિત છે અને જે વડોદરાથી 60 કિલોમીટર દૂર છે. એવા 15 એકરમાં હું આ LGBT કમ્યુનિટી સેન્ટર બનાવી રહ્યો છું, બે હેતુથી, સોશિયલ એમ્પાવરમેન્ટ અને ફાઇનાન્શિયલ એમ્પાવરમેન્ટ. અને એમાં જે ફેસિલિટીઝ હું આપીશ એમાં લર્નિંગ સેન્ટર થશે, જેમાં કમ્પ્યુટરને અંગ્રેજી શીખવાડવામાં આવશે, મેડિકલ સેન્ટર્સ થશે જ્યાં કે તમામ સ્વાસ્થ્યલગતી જરૂરિયાત પૂરી કરવામાં આવશે, લાઇબ્રેરીની ફેસિલિટી છે, પ્લસ એક વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર થશે કે જેમના જે વ્યક્તિઓને જે વ્યવસાયમાં રસ છે એ લોકો એમાં એ ઓક્યુપેશનના દૃષ્ટિથી એ લોકો ત્યાં ટ્રેનિંગ આપશે. દીપક જગતાપ સાથે જ્યોતિ જગતાપ, NS ગુજરાત ન્યૂઝ, રાજપીપળા. બુલેટિનમાં હાલ સમય થયો છે બ્રેકનો, બ્રેક બાદ જોઈશું અને મહત્વના સમાચાર. નવલી નવરાત્રી કોને ના ગમે? નવરાત્રીને લઈને બધા જ ખૂબ જ એક્સાઇટેડ હોય છે, પરંતુ બધાને કન્ફ્યુઝન પણ હશે. નવા નવા સ્ટેપ્સ આવી રહ્યા છે, નવરાત્રીમાં શું થશે શું નહીં, મને ગરબા આવડશે કે નહીં, બસ આપના જ આ કન્ફ્યુઝનને દૂર કરવા નવા સ્ટેપ્સ લઈને આવી રહ્યું છે મોઝિલા ગરબા ક્લાસીસ, જે આપના માટે નવલી નવરાત્રીને વધારે સુંદર બનાવશે. તો 24 જૂન થી શરૂ થઈ રહી છે મોઝિલાઓની મોજ, તો મોઝિલાઓની મોજ માણવા આજે જ સંપર્ક કરો.
मोबाइल नंबर 9723443409, सरनामु जयवर्धन बैंकवेट हॉल उदय ग्रीन पार्टी प्लॉट जनसेवा केंद्र पासे न्यूनिकोल अमदावाद। राशियों जीवन में शू महत्व ग्रहों की दशा जीवन पर शू करे असर बदलाता ग्रहों की असर पर करिए एक नजर। हूँ छु शास्त्री तुषार भाई जोशी, जोड़ायेला रहो एनएस गुजरात न्यूज साथे, आपने राशि आपनो भविष्य। उदय ग्रीन पार्टी प्लॉट नरोडा पूर्व विस्तार में सौथी मोटो सुव्यवस्थित आधुनिक पार्टी प्लॉट अने बैंक्वेट हॉल जेमा प्रवेशता ज कुदरतना प्राकृतिक सौंदर्यनी झांखी थाय छे, जेनो निर्माण कुदरती वातावरणने अनुलक्षीने करवामां आव्युं छे। 500-6000 व्यक्तिना प्रोग्रामने अनुरूप लोन एरिया, कलात्मक डेकोरेशन, मेन गेट, फाउंटेन, जमणवारने लगती तमाम वासन व्यवस्था, विशाळ पार्किंग एरिया અને આટલો જ નહીં વર કન્યા માટે 4 રૂમ ફર્નિચર સાથે અને બીજી પણ ઘણી બધી સુવિધાઓથી નિર્મિત ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નિયર જનસેવા કેન્દ્ર નિકોલ નરોડા રોડ ન્યૂ નરોડા અમદાવાદ। કોન્ટેક્ટ નંબર 9904294540। મેનેજ બાય અક્ષવ ઇવેન્ટ કન્વર્ટિંગ ડ્રીમ ઇન્ટુ રિયાલિટી। કેટરિંગ બાય ગ્રીન વેજ કેટરિંગ બેસ્ટ શેફ એન્ડ ટેસ્ટ ફોર એવર। डेकोर बाय श्री डेकोर डिजाइन योर परफेक्ट ड्रीम। लाइट बाय टच एंड ग्लो लाइट। तो आज ज मुलाकात लो पार्टी प्लॉट नी अने बैंक्वेट हॉल नी अने जल्दी थी जल्दी बुकिंग कराओ। વેલકમ બેક। આગળના સમાચારો પર નજર કરીએ તો ગીર સોમનાથના સુત્રાપાડાના પ્રાંચી ગામ માધવરાજનું મંદિર અને પ્રાચીન પીપળાના કારણે જગવિખ્યાત છે। શ્રાવણ મહિનાના અંતિમ દિવસ અમાસે આ અમાસને મોટી અમાસ પણ કહેવાય છે, જ્યારે ગઈકાલે ભાદરવી અમાસના નામે ઓળખાતી અમાસ પ્રાચીન આ પીપળે પાણી રેડવાનું અને પિતૃ તર્પણનું અનેરું મહત્વ રહેલું હતું। ગીર સોમનાથના પ્રાચી ગામે ઐતિહાસિક પીપળો આવેલો છે। શ્રીમદ ભગવતમાં આ પીપળાનું ખાસ મહત્વ વર્ણવેલું છે, ત્યારે ભાદરવી અમાસને લઈને હજારો લોકો પિતૃત્વપણે માટે પ્રાચી આવ્યા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પિતૃઓના મોક્ષ અર્થે પ્રાચીના પીપળે પાણી રેડી પિતૃ તર્પણ કર્યું હતું। કહેવાય છે કે 100 વાર કાશી અને 1 વાર પ્રાચી, 100 વખત કાશી વિશ્વનાથના દર્શન કરવાથી જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે, તેટલું જ પુણ્ય માત્ર 1 જ વખત પ્રાચીના માધવરાયજીના દર્શન કરી અહીંના પીપળે પાણી રેડવાથી મળે છે। આ પ્રાચી તીર્થ છે, અહીંયા 100 વાર કાશી 1 વાર પ્રાચી કહેવામાં આવે છે। હજારો સાલથી અહીંયા પાણી રેડવાનું માતમ્ય છે। કૌરવકુળે યદુકુળની મોક્ષગતિ થઈ, કૌરવકુળની મોક્ષગતિ થઈ, ભગવાન કૃષ્ણ પરમાત્માએ યદુકુળની મોક્ષગતિ કરાવી, પાંડુએ અહીંયા કૌરવકુળની મોક્ષગતિ કરાવી, પ્રાચીનો મોક્ષ વાવી અને અહીંયા પાણી રેડી અને મોક્ષગતિને પ્રાપ્ત કરી। એટલે મહત્વ છે કે અહીંયા 1 લોટો પાણી રેડવાથી આપણા પિતૃઆત્માને શાંતિ મળે, પિતૃઆત્માને શાંતિ મળે તો આપણા ધંધા રોજગારમાં શાંતિ મળે। એટલે આ તીર્થને કહેવામાં આવ્યું 100 વાર કાશી પર પ્રાચી। જય શ્રી પ્રાચીમાં માધવરાયજી ભગવાનનું પ્રાચીન મંદિર આવેલું છે। અહીં માત્ર 1 જ વખત દર્શન કરી સરસ્વતી નદીમાં સ્નાન કરવાથી જન્મોજન્મના પાપો નાશ થાય છે, ત્યારે અહીંના પીપળે પાણી રેડી દર્શન કરવાથી પિતૃઓનો મોક્ષ થાય છે। આથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, તમામ પ્રકારનું ગ્રહદશાનું નિવારણ થાય છે, ત્યારે વિદ્વાન પંડિતો દ્વારા શ્રદ્ધાળુઓને અહીં પિતૃતર્પણ કરવામાં આવે છે। અહીંના પીપળામાં સાક્ષાત વિષ્ણુ ભગવાનનો વાસ આવેલો છે, અહીં પિતૃત્વ તર્પણ કરવાથી તમામ પિતૃઓનો મોક્ષ થાય છે, આથી જ આ પીપળાને મોક્ષ પીપળો કહેવામાં આવે છે, ભાવિકોને શાતા મળે છે। આજે 12 મહિનાની અમાસ, મોટામાં મોટી અમાસ છે અને પ્રાચી તીર્થમાં એનું મહત્વ છે, જે આ વિધિ માટે, કાલસર્પ વિધિ માટે પ્રાચી તીર્થ પ્રખ્યાત છે અને આ વિધિ સચોટ અને ફાયદાની દ્રષ્ટિએ પણ ઘણી સારી છે। એટલે પ્રાચી તીર્થ આજે માધવરાયજીનો સાનિધ્યમાં અમે લોકો આજે આ કાલસર્પની વિધિ કરવા આવેલા છીએ। બ્યુરો રિપોર્ટ એનએસ ગુજરાત ન્યૂઝ ગીર સોમનાથ। રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા તોરણિયા ગામ પાસે કન્વીનર હાર્દિક પટેલને સમર્થન આપવા તથા તેનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે જેના માટે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજના લોકો, આગેવાનો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। અમદાવાદ ખાતે છેલ્લા 15 દિવસથી એટલે કે તારીખ 25 ઓગસ્ટથી પાટીદાર યુવા નેતા હાર્દિક પટેલ પોતાના ઘરે ઉપવાસ આંદોલન પર બેઠા હતા, જેના 15 દિવસથી આંદોલન કરતા હાર્દિક પટેલની તબિયત લથડી અને તાત્કાલિક દવાખાનામાં એડમિટ કરવા પડ્યા હતા।
પાટીદાર સમાજ અનામત તેમજ ખેડૂતોના દીવા માફ કરવા તથા અન્ય માંગોને લઈને લડત લડી રહ્યા છે. ત્યારે ધોરાજી તાલુકાના તોરણીયા ગામે લેવા પટેલ સમાજને હાર્દિક પટેલના સમર્થનમાં સરકારને જગાડવા માટે રામધૂન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તોરણીયા તથા આજુબાજુના વિસ્તારમાં રહેતા પાટીદાર સમાજના લોકો, આગેવાનો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધોરાજી તાલુકાનું તોરણીયા ગામ છે ત્યાં આજે હાર્દિક પટેલ, જે અમારો હાર્દિક પટેલ, જે અમારો હીરો અને અમારા સમાજ માટે જે ત્રણ વર્ષથી આ લડતો હતો અને અત્યારે જે ચૌદ દિવસથી આ જે ઉપવાસ, અમારા પાટીદાર સમાજને આરક્ષણ મળે અને ખેડૂતોનો દેવું માફ થાય અને અલ્પેશ કથિરિયાની રિહાઈ થાય તેના માટે જો લડતો હોય અને અત્યારે જો તે હોસ્પિટલની અંદર હોય તો અત્યારે અમે તોરણીયાની અંદર સમસ્ત પાટીદાર સમાજે એક રામધૂમનો કાર્યક્રમ કર્યો છે, તેનું સ્વાસ્થ્ય સારું રહે અને તે આગળ જતા પણ સરકારની સામે એક ઝઝૂમે અને લડી શકે એના માટે આ કાર્યક્રમ અહીંયા કર્યો છે અને સમસ્ત તોરણીયા ગામ અહીંયા ઉપસ્થિત રહ્યું છે અને હાર્દિક પટેલની સાથે છે. જ્યારે જ્યારે હાર્દિક પટેલને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે તોરણીયા ગામ વતી અમે એને સાથે છીએ. કેમેરામેન અલ્પેશ ત્રિવેદી સાથે અતુલભાઈ લશ્કરી, NS ગુજરાત ન્યૂઝ, ધોરાજી. હાર્દિક પટેલ ઉપવાસ પર છે, જેને લઈને હાર્દિક પટેલના સમર્થનમાં મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ખારોલ ગામના પાટીદાર સમાજની મહિલાઓ તેમજ પુરુષોએ સાથે મળી કોઠંબાના માર્ગો પર જય સરદાર જય પાટીદારના સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી થાળી વેલણ વગાડી ચાચરે સરકારનો વિરોધ દર્શાવ્યો હતો અને અનામત આપો, ખેડૂતોનું દેવું માફ કરો જેવા અનેક મુદ્દાઓને લઈને હાર્દિક પટેલના સમર્થનમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી તેમજ હાર્દિક પટેલની તબિયતમાં સુધારો થાય તેવી પ્રાર્થના કરી હતી. હાર્દિકભાઈની તબિયત સારી થઈ જાય ને એમના સમર્થનમાં અમે પાટીદાર આખા ગુજરાત રાજ્યમાં આંદોલન કરીએ છીએ. હાર્દિકનો આજે શ્વાસ નથી લેવાતો, 15 દિવસથી ઉપવાસ પર છે, એમની કોઈને લાગણી નથી, કોઈને કોઈ નમતું જોખું સરકાર આપતી નથી, એટલે એમની તબિયત સારી થઈ જાય ને ખેડૂતોને દેવા માફ કરે સરકારશ્રીને અમે એટલું કહીએ કે બધા આખા ગુજરાત રાજ્યના દેવા માફ કરે ને એમના જે જે મુદ્દા છે હાર્દિકભાઈના એ બધા મુદ્દાને અનુકરણમાં લઈને અમલમાં લે અને હાર્દિકભાઈની તબિયત સારી થઈ જાય અને અનામત અમને આપો પાટીદારને. 15 દિવસથી આજે ઉપવાસ પર છે અને તેમની તબિયત સતત દિવસને દિવસ બગડતી જાય છે તે માટે સરકારશ્રી એની સામે કંઈ જોતા નથી અને પાટીદારો અનામત મળે તેમજ ખેડૂતોનું, તમામ ખેડૂતોનું દેવું માફ થાય અને અલ્પિત કથેરિયા પર લાગેલા ગુનાઓ બધા કેસો પાછા ખેંચવામાં આવે એવી સરકારશ્રીને અપીલ. ઇકબાલ શેખ સાથે NS ગુજરાત ન્યૂઝ, મહીસાગર. નવી દિલ્હી. હવામાન વિભાગે દેશમાં 12 રાજ્યોમાં ભારે વરસાદની આશંકાને લઈને એલર્ટ જારી કર્યું છે. મળતી માહિતી મુજબ પૂર્વોત્તરના અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, નાગાલેન્ડમાં ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. એક બાજુ જ્યાં પૂર્વ અને ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં હવામાન વિભાગે ભારે વરસાદને પગલે એલર્ટ આપ્યું છે, ત્યારે બીજી બાજુ દેશના બીજા ભાગમાં પહેલાથી જ પૂર અને ભારે વરસાદના હાલત સામે લોકો ઝઝૂમી રહ્યા છે. એવામાં મધ્યપ્રદેશના મહેરમાં અંતિમ સંસ્કાર કરવા ગયેલા 70 લોકો ઉછળતા નાળાના પાણીના ઝડપી પ્રવાહમાં ફસાઈ ગયા છે. બધા લોકો પાણી ઓછું થવાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે અંદાજે 6 કલાકથી ફસાયેલા લોકોનું તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું અને 70 લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. આ ઘટનાના સમાચાર મળતા જ પોલીસ અને મહેર સિમેન્ટના વર્કરોએ દોરડાની મદદથી પાણી વચ્ચે ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. મધ્યપ્રદેશના શિવપુરીમાં ગંજારી નદીમાં પાણીનું સ્તર વધતા મહિલાઓ, બાળકો સહિત 17 લોકો નદીના પાણીમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં તંત્ર દ્વારા રેસ્ક્યુ ટીમો મોકલી 17 લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે છત્તીસગઢના મહેન્દ્રગઢમાં ભારે વરસાદ પછી પૂરની સ્થિતિ સર્જાઈ છે અને નદીના ઝડપી વહેતા પાણીમાં એક કાર તણાઈ ગઈ છે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. તો હાલના બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.